गुड मॉर्निंग नवीक विद्यालय यूट्यूब चैनल में आप सबनों फरी एक बार हार्दिक स्वागत है। मित्रों अपने प्रकरण सत्तर जी रनिंग है आर्थिक समस्याओं और पड़कारों गरीबी ने बेकारी दूर करवाना। तो हम अपने अगौना जो विडियोज में घनी बड़ी बात कर चूक्या छेल्ले लास्ट विडियो में बात करी थी भाई गरीबी उद्भवना कारणों। हम जो गरीबी उद्भवे एना कारणों आप जु चूक्या तो हमें अपने एनी पण वात करवी पड़े कि भाई गरीबी निवारण माटेनी केटली व्यूहरचनाओ एटले के दूर करवा माटेनो आपणो प्लानिंग शू छे, सरकार शू प्लानिंग करी रही छे, बरोबर। तो ए व्यूहरचनाओ विशे आपणे आज अहींया जोवानो छे गरीबी निवारणनी व्यूहरचनाओ। એમાં આપણે વાત કરવાનું છે ભાઈ જો ગરીબીનું જે ચક્ર છે એ અથવા તો ગરીબીનું વિષ ચક્ર જે આમ કહી શકાય ભાઈ ઝેરરૂપી જે વિષ ચક્ર છે એ ભારતમાં પકડ જમાવી રહ્યું છે। એટલે કે ભાઈ ભારતમાં એ ઘણી બધી રીતે એ પકડ જમાવી રહી છે કે ભાઈ ગરીબી આપણે જવાનું નામ જ નથી રહેતી એટલા બધા પ્રયાસો કરવા છતાં પણ। એટલે જોઈએ કે ભાઈ ગરીબીનું વિષ ચક્ર જે છે ભારતમાં પકડ જમાવી રહ્યું છે તે માટેના મુખ્ય કારણો આપણને સંક્ષિપ્તમાં સમજ કેળવી છે। આપણે વાત કરી કે ભાઈ ગરીબી શા માટે જે ઉદ્ભવી છે તેના કારણો આપણે અગાઉના જે વિડીયોમાં વાત કરી હતી તેના આધારે ગરીબીને ઘટાડવાના કેવા પ્રકારની વ્યૂહરચના અપનાવી જોઈએ તે સમજવું સરળ થઈ પડશે આપણે કે ભાઈ આ જે કારણો જોયા હતા એના આધારે જ આપણે જોવાનું છે કે ભાઈ આ કારણોસર થઈ છે અને એ કારણો આપણને ખબર પડે તો ખ્યાલ આવે કે ભાઈ એની સમસ્યાનું સમાધાન કેવી થાય। સમસ્યા જ ના ખબર પડે તો આપણે એનું સમાધાન ના શોધી શકીએ। આપણે સમસ્યા એના કારણો આપણને ખબર પડી ગઈ છે કયા કારણોસર ગરીબી આવી રહી છે તો આપણે એ ગરીબીને દૂર કરવા માટેનું સમાધાન પણ શોધવાનું છે અને એ માટે સરકાર કેટલી જે આયોજનપૂર્વકનું કામ કરી રહી છે એમાં જોઈએ આપણે કે ભાઈ અત્યાર સુધીમાં 11મી પંચવર્ષીય યોજના પૂરી થઈ, બરાબર। 5-5 વર્ષના જે સમયગાળા દરમિયાન 51 થી ગણો એટલે 11મી પંચવર્ષીય યોજના પૂરી થઈ છે અને ત્યાં સુધીમાં ભારતીય અર્થતંત્રમાં જો એમ તો તમે જોવા જાઓ તો કે ભાઈ 51 થી 54 થાય પછી એવી રીતે શરણ તમારે ગણી લેવાની જે આપણે આવતી હોય કે ભાઈ કઈ પંચવર્ષીય યોજના પૂર્ણ થઈ છે એ તમને ખ્યાલ આવી જાય 51થી આપણે ગણવાનું કે ભાઈ જો કે 11મી પંચવર્ષીય યોજના પૂરી થઈ છે ત્યાં સુધીમાં ભારતીય અર્થતંત્રમાં વિકાસની રણનીતિમાં અને કાર્ય યોજનાઓમાં ગ્રામીણ ક્ષેત્રની કરવામાં આવેલી જે ઉપેક્ષા મુખ્યત્વે જવાબદાર છે। હવે જો આ એક તો આપણને બતાવે છે કે જે પંચવર્ષીય યોજનાઓ છે એમાં 11 વર્ષની જે 11 પંચવર્ષીય યોજના પૂરી થઈ એટલે 55 વર્ષ પૂરા થવા આવ્યા તો આ 55 વર્ષમાં આપણે કે જે જોયું બરાબર 51 થી લઈને આપણે 50થી લઈને જો 2000 ને 2000 સુધીની સાલમાં જોઈએ તો એ 11મી પંચવર્ષીય યોજના પૂરી થાય તો બીજા અત્યારે હાલ આપણે જોઈએ તો 20 ચાલે છે એટલે બીજી 4 યોજના જોવી પડે 15મી આવી જાય પણ આપણે અહીંયા વાત કરવાની છે કે ભાઈ 11મી પંચવર્ષીય યોજના સુધી આપણે જે 50 વર્ષના સમયગાળા દરમિયાન કે જે ખેતી ક્ષેત્રમાં આપણે જે એમ કહી શકાય કે ઉપેક્ષા કરી છે ખેતી ક્ષેત્રને આપણે છોડી દીધું છે આયોજન કરવાનું છે પણ કેવું આપણે માત્ર ઉદ્યોગોનું આયોજન કર્યું છે નાના ઉદ્યોગો છે મોટા ઉદ્યોગો છે જે આ પ્રકારના છે એની વિશે વધારે ફોકસ કર્યું છે અર્થતંત્રમાં એટલે કે ભાઈ જ્યારે આયોજન કરવામાં આવે ત્યારે જે આ આયોજનમાં ખેતીને આપણે શું કરીએ છીએ ઉપેક્ષા કરીએ છીએ એટલે કે એને આપણે ઇગ્નોર કરી દીધું છે તો એ મુખ્ય જવાબદાર છે। આગળ જોઈએ ભારતીય અર્થતંત્રનું જે સુવર્ણ શિખર ભલેને શહેરોમાં હોય ખાસ ધ્યાન રાખજો ભાઈ ભારતીય અર્થતંત્રનું જે સુવર્ણ શિખર જે છે એ ભલેને આપણે શહેરમાં હોય પરંતુ તેના મૂળિયા તો ગામડા જ છે ખાસ ધ્યાન રાખજો કે ભાઈ જે શહેરમાં આપણે કહીએ કે ભાઈ શહેરોનો વિકાસ થશે તો જ દેશનું અર્થતંત્ર ધબકતું બનશે અથવા તો આગળ જશે પણ એ સુવર્ણ શિખર કહી શકાય પણ સાથે સાથે આપણે એ પણ ના ભૂલવું જોઈએ કે જે ગામડાઓ છે એના મૂળિયા ક્યાં છે ગામડાઓમાં છે એટલે જો ગામડું જ ભારતીય અર્થતંત્રનું હૃદય છે આ તમને પ્રશ્ન પૂછવામાં આવી શકે છે કે ભારત ગામડું ભારતીય અર્થતંત્રનું
શું છે? હૃદય છે. હૃદય છે, તેથી તેને તબકતું અને સમૃદ્ધ રાખવા માટે અંદાજપત્રોમાંથી મોટો હિસ્સો જે છે એને આપણે જે મોટો હિસ્સો ગ્રામોદ્વાર પાછળ ખર્ચાતો જોઈતો હતો. બરાબર, આપણે જે માનીએ છીએ કે ભાઈ ગામડું સરકારને કે ભાઈ જે ગવર્મેન્ટને અત્યારે લાઈટ થઈ છે કે ભાઈ ગામડું જે છે એ જ ભારતીય અર્થતંત્રનું હૃદય છે, તો આને શું રાખવું પડે? તબકતું રાખવું પડશે. ગામડાને જો આપણે ઇગ્નોર કરશું અને માત્ર પંચવર્ષીય યોજનાઓમાં શહેરોના વિકાસ પાછળ ઘેલા થશું તો આ જે હૃદય છે એ બંધ પડી જાય, એટલે કે ભાઈ અર્થતંત્રનું હૃદય બંધ પડી જાય, તો જે પૈસો ફરવો જોઈએ મેં તમને વાત કરી રાઉન્ડ એન્ડ રાઉન્ડ, તો એ ફરશે નહીં. બરાબર, હવે જો વાત કરી સમૃદ્ધ રાખવા માટે અંદાજપત્રોમાંથી મોટો હિસ્સો ગ્રામોદ્વાર પાછળ જે ખર્ચાઓ જોઈતો હતો, ભારતનો સાચો આર્થિક વિકાસ, સામાજિક વિકાસ અને સાંસ્કૃતિક વિકાસ ગામડાઓના વિકાસ દ્વારા જ શક્ય છે. આ પણ ખાસ તમે ધ્યાન રાખજો. જો ભાઈ કે ભાઈ ગામડાઓનો વિકાસ જે છે એ તમારે અગત્યના જે પ્રશ્નો તમારા આમાંથી ઘણા બધા પૂછાઈ શકે એવા છે. બરાબર, અંદાજપત્રનો જે મોટો વિષય છે એમાં ખર્ચાવો જોઈએ. બરાબર, એમાં આપણે વાત કરી હતી કે આર્થિક વિકાસ, સામાજિક વિકાસ અને સાંસ્કૃતિક વિકાસ જે છે એ ગામડાઓ દ્વારા જ શક્ય છે. ખાસ ધ્યાન રાખજો, આ ગામડું છે એના દ્વારા જ આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ ત્રણે ત્રણ વિકાસ આપણે એની સાથે જોડાયેલા છે. બીજું જોઈએ કે બીજો કે તેથી હવે વર્તમાન સરકારે એક જે કાર્યક્રમ શરૂ કર્યો છે કે ગ્રામોદયથી ભારત ઉદય, એટલે આ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈ ગ્રામોદયથી ભારત ઉદય, ગ્રામો ગ્રામોદયથી ભારત ઉદય, આ તમારા માટે અગત્યના પ્રશ્નો છે બધા. કે આ પ્રશ્ન તમને પૂછાઈ શકે, ભારતીય અર્થતંત્રનું હૃદય ગામડું જ છે કેવી રીતે એ પણ સમજાવવાનું, કે તો પણ તમને એ જ જવાબ લખવાનો છે. ગ્રામોદયથી ભારત ઉદય એ શા કારણે કહી શકાય, તો પણ તમે એ જ જવાબ લખવાનો છે કે ભાઈ જો સરકાર દ્વારા અત્યાર સુધીમાં 11મી પંચવર્ષીય યોજના પૂરી થઈ છે અને આ પંચવર્ષીય યોજનાઓમાં સરકારે જે છે કે ભાઈ ગામડાઓને શું કર્યું છે, ઇગ્નોર કર્યું છે. પરંતુ ખરેખર જે છે એ સુવર્ણ શિખર ભલે શહેરો હોય, પરંતુ જે છે અર્થતંત્રનું જે હૃદય છે એ ગામડું જ છે. બરાબર, એના મૂળિયા ક્યાં છે? ગામડું જ છે, તેથી તેને ધબકતું રાખવું જરૂરી છે. એટલે આમાં જો અંદાજપત્રમાં મોટો હિસ્સો જે છે ગ્રામોદય પાછળ ખર્ચાઓ જોઈએ જોઈતો હતો એમ, એ ખર્ચાયો નથી. હવે જો ભારતનો સાચો આર્થિક વિકાસ, સામાજિક વિકાસ અને સાંસ્કૃતિક વિકાસ જે કરવો હોય તો એ ગામડાઓ દ્વારા જ શક્ય બની શકે છે. તેથી હવે વર્તમાન સરકારે શું કર્યું છે? આ એક કાર્યક્રમ શરૂ કર્યો છે કે ભાઈ ગ્રામોદયથી ભારત ઉદય ના કાર્યક્રમ દ્વારા ગ્રામોદ્વાર થકી દેશદ્વારના મૂળ વિચારને અમલમાં મૂકીને કેન્દ્ર અને રાજ્ય સરકારને ગરીબી નિર્મૂલન માટેના ગ્રામીણ ક્ષેત્રે માળખાગત સુવિધાઓ, કૃષિઓના વિકાસ અને ગૃહ ઉદ્યોગોનો, કુટીર ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો પર વિકાસ પર સવિશેષ ભાર આપીને અનેક નવી યોજનાઓ અને કાર્યક્રમો અમલમાં મૂક્યા છે અને એના દ્વારા રોજગારીની તકો સર્જાશે અને પરિણામે શું થાય? આવક વધતા ગરીબી ઘટશે. એટલે કે હવે જે આપણે શહેરો તરફ માત્ર જે ઉદ્યોગ ધંધાઓ છે બરાબર એનો વિકાસ કરી કર્યો છે, તો એની જગ્યાએ આપણે જે ગામડાઓમાં એક તો ખાસ કરીને કૃષિ છે બરાબર, ગૃહ ઉદ્યોગ છે, કુટીર ઉદ્યોગ છે વગેરે જેવા લઘુ ઉદ્યોગો પર જે ભાર આપી સરકાર અને ત્યાં રોજગારીની તકો ઊભી કરશે અને રોજગારીની તકો પ્રાપ્ત થાય તો એમને શું થાય કે ભાઈ એ લોકો જે છે રોજગારીની તકો સર્જાય તો એમની પાસે પૈસા આવે, પૈસા આવે તો આપોઆપ ગરીબી સુધારવાની છે દૂર થશે એમ. બરાબર, આ એક વસ્તુ છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. એમાં બે પ્રશ્ન તમને પૂછાઈ શકે, તો એ તમારે એમાં આ જ જવાબ લખવાનો છે કે ભાઈ ગ્રામોદયથી ભારત ઉદય વિધાન સમજાવો, અથવા તો તમે પૂછે કે ભાઈ ભારતીય અર્થતંત્રનું જે ગામડું છે, ગામડું જે છે ભારતીય અર્થતંત્રનું હૃદય છે સમજાવો, એ પણ વિધાન સમજાવો આમ પૂછે. તો આ જે પહેલો જે બે પ્રશ્ન છે એ પહેલા મુદ્દામાં જે તમારે જે પણ ફકરામાં આપેલા છે એ ફકરો તમારે કમ્પલસરી લખવો પડશે. હવે જુઓ જે વ્યૂહરચનાઓમાંની એક વ્યૂહરચના છે એના વિશે આપણે વાત કરવાની છે. આઝાદી પછીના વર્ષોમાં
કે આયોજનમાં ગરીબી હટાવવાના સૂત્ર સાથે ખાસ ધ્યાન રાખજો. આઝાદી પછીના ગરીબી હટાવવાના સૂત્ર, ગરીબી હટાવો, આ એક સૂત્ર આપેલું છે. બરાબર, આઝાદી પછીના વર્ષોમાં આયોજનમાં, એટલે કે ભાઈ આપણે જે આયોજન પંચ છે એ આયોજનમાં આપણે શું કર્યું છે, ગરીબી હટાવવાના સૂત્ર સાથે જે તે સરકારે મોટા પાયાના અને ભારે અને ચાવીરૂપ ઉદ્યોગો જે છે એના પર વિકાસમાં પણ જે સવિશેષ ભાર આપ્યો હતો તેના વિકાસ માટે અનેક પ્રોત્સાહન આપ્યા જેથી શહેરો વિકસે. અને બીજી બાજુ જે છે ગ્રામીણ ક્ષેત્રે, એટલે જો શહેર શહેરીમાં શું કર્યું, ગરીબી હટાવવાના સૂત્ર સાથે એમણે પાયાના ઉદ્યોગો હોય, મોટા ઉદ્યોગો છે, ચાવીરૂપ ઉદ્યોગો છે, એમના પર વિશેષ બળ આપ્યું. જ્યારે એ આ શહેરી ક્ષેત્રમાં છે અને ગ્રામીણ ક્ષેત્રમાં આપણે જોવાનું છે કે ભાઈ ગ્રામીણ ક્ષેત્રમાં જે હરિયાળી ક્રાંતિના લક્ષ્ય સાથે અહીંયા જે ગરીબી જે છે એ શહેરી સાથે છે. અહીંયા જે આપણે લખવાનું છે કે ભાઈ હરિયાળી ક્રાંતિ એ ગ્રામ અથવા તો ગામ, બરોબર, ગામડાઓ જે છે ગ્રામીણ ક્ષેત્રમાં, આપણે ગ્રામીણ લખીશું, ગ્રામીણ ક્ષેત્રમાં જે સૌથી વધારે આમ કહી શકાય. તમને આ પ્રશ્ન, આવા પ્રશ્નો પણ પરીક્ષામાં પૂછાય એવા છે કે ભાઈ ગરીબી હટાવવાનું જે સૂત્ર છે એ કયા વિસ્તારની કે ગરીબી દૂર કરવાનું સૂત્ર સાથે અમલમાં મૂકેલ છે, તો એ શહેરી વિસ્તારની છે. અને હરિયાળી જે ક્રાંતિ છે એ ગ્રામીણ વિસ્તારની, જે ગરીબી દૂર કરવા માટેના, અથવા જો એના સાથે શું કરવામાં આવ્યું છે, જમીન સુધારણાના કાર્યક્રમો છે અમલ પૈકી ખેતી ક્ષેત્રનો વિકાસ સાધીને દેશમાં ઉત્પાદનમાં વધારો થશે, રોજગારીની તકોનું સર્જન થશે, રોજગારી વધશે અને તેની આવકમાં વધારો થતાં સ્વાભાવિક છે કે ગરીબીની સ્થિતિ સુધરશે. બીજું જોવાનું છે કે જો ઉદ્યોગોના વિકાસમાંથી ઉદ્યોગોના માલિકો છે માલિકોને મળતા આર્થિક લાભો, જે બરાબર ઉદ્યોગોના જે લાભો છે એ માલિકો, ધનિકો, ખેડૂતો કે જમીનદારો જેવા ધનિક વર્ગોને મળતી આવકનો વધારાનો લાભ ક્રમશઃ ગરીબી સુધી વિસ્તરશે અને તેથી ગરીબોને કે જમીનદારો જેવા જે છે ધનિક વર્ગોને મળતી આવકમાં જે ક્રમશઃ શું થવાનું છે, સુધારો થવાનો છે અને સંખ્યા ઘટશે જે ગરીબોની છે. પરંતુ આ વ્યૂહાત્મક જે આશાવાદ ઠગારો નીકળ્યો હતો, બરાબર, આ જે છે એ આપણે પાસ્ટમાં વાત કરી રહ્યા છીએ. ખાસ ધ્યાન રાખજો, સરકારે આવું આયોજન કર્યું છે અને એ શું નીકળ્યું, ઠગારો નીકળ્યો કે ભાઈ જો કે ઉદ્યોગોના વિકાસમાંથી ઉદ્યોગોના માલિકોને મળતા જે આર્થિક લાભો છે એ ઉપરાંત ધનિક જ્ઞા ખેડૂતો છે કે જમીનદારો છે જેવા ધનિક વર્ગોને મળતી આવક જે છે એ વધારાનો લાભ ક્રમશઃ શું કરશે, ગરીબી સુધારશે. બરાબર, અને આ જે છે એ આશાવાદ શું નીકળ્યો, ઠગારો નીકળ્યો છે. અને દેશમાં આર્થિક વિકાસની ગતિ ધીમી રહી, મંદ આર્થિક વિકાસની સાથે આવકની જે છે અન્યાયી અને અસમાન વહેંચણી, આ ખાસ ધ્યાન રાખજો, આવકની અન્યાયી અને અસમાન વહેંચણી અન્યાયી અને અસમાન વહેંચણી અસમાન વહેંચણી જો આવકની અન્યાય અને અસમાન વહેંચણી જે થતા આવક અને સંપત્તિનું શું થયું, કેન્દ્રીકરણ થયું. એટલે કે ભાઈ જો આ જે પ્રક્રિયા જે છે આવકની અસમાન વહેંચણીમાં, તો સ્વાભાવિક જ છે કે એક બાજુ આવક વધતી જાય બીજી બાજુ આવક ઘટતી જાય, એટલે જે એક જગ્યાએ શું થયું, સંપત્તિનું કેન્દ્રીકરણ થયું. હવે જેની પાસે સંપત્તિનું કેન્દ્રીકરણ થાય કે ઘણી બધી સંપત્તિ આવી જાય, તો સ્વાભાવિક છે એ જે પોતાનો જ વિકાસ કરશે વધુ ને વધુ એ અમીર બનશે, ગરીબ વધુ ને વધુ ગરીબ બનશે. કે જો કે કેન્દ્રીકરણ થતાં સમાજના ટોચના અમુક ધનિકોના હાથમાં જ રહ્યું, આમ આર્થિક વિકાસના લાભોનું વિસ્તરણ ન થતાં ગરીબોની સ્થિતિ કોઈ સુધારો ન થયો અને આવકની અસમાન વહેંચણી થતાં ધનિકો વધુ ને વધુ ધનિક બન્યા, જ્યારે ગરીબો જે છે વધુ ને વધુ ગરીબ બન્યા છે. ખ્યાલ જે આ બધી વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે કે ભાઈ કેવી રીતે શું બની રહ્યું છે અને આ સરકારે કેવા પગલાં લીધા હતા અને સરકારે પગલાં લીધા એમાં કેવા ફેલ ગયા અને કઈ બાજુ સંપત્તિનું કેન્દ્રીકરણ થયું એ પણ આપણે જોવાનું છે. હવે જો આગળ જોવાનું છે બીજા નંબરે છે કે ભાઈ સરકારે આવકની અસમાનતા દૂર કરવા માટે
કરવેરાની નીતિમાં ગરીબોને જીવન જરૂરિયાતની વસ્તુઓ મળી રહે, ખાસ ધ્યાન રાખજો. જો આવકની અસમાનતા દૂર કરવા માટે સરકારે શું કરેલું છે, આવકની અસમાનતા દૂર કરવા માટે સરકારે કરવેરાની નીતિમાં, એક તો કરવેરાની નીતિમાં શું કર્યું છે, નીતિમાં જો કે ભાઈ કરવેરાની નીતિમાં એમણે સરકારે જો જીવન જરૂરી ગરીબોની જે છે જીવન જરૂરિયાતની વસ્તુઓ મળી રહે, તેનું ઉત્પાદન વધે તેવા હેતુસર ધનિકોની વપરાશી ચીજ વસ્તુઓ કે સેવાઓ, મોજ શોખની કે ભોગવિલાસની વસ્તુઓ ચીજ વસ્તુઓ અને સેવાઓ પર તથા તેઓની આવક પર ઊંચા દરે કરવેરા લીધા છે. ખાસ ધ્યાન રાખજો કે જો અહીંયા કરવેરાની નીતિ દ્વારા પહેલી બાજુ જે ગરીબો જે છે એમને આ આવકની અસમાનતા દૂર થાય એના માટેની વાત છે કે ભાઈ આવકની અસમાનતા કેવી રીતે દૂર થાય. તો આવકની અસમાનતા દૂર કરવા માટે સરકારે શું કર્યું કે ધનિકો જે છે એ ધનિકોને મોજ શોખના વસ્તુઓ છે બરાબર, પછી વાત કરી કે ભાઈ એમનો જે છે કે કોઈ પણ મોજ શોખની વસ્તુ હોય એ ઉપરાંત જે વસ્તુનો ઉપયોગ જે ભોગવિલાસની જે ચીજ વસ્તુઓ છે એના પર કરવેરા વધુ નાખી, અને જ્યારે ગરીબોને જે છે એ ગરીબોને આરામથી એમને જે જીવન જરૂરિયાતની વસ્તુઓ મળી રહે એ માટે કરવેરાની નીતિ પણ અમલમાં મૂકી છે. એ પછી આપણે આગળ વાત કરવાની છે કે જો કે જેથી તેની સાથે ગરીબોની ચીજ વસ્તુઓ પાછળ વપરાશી ખર્ચ વધી ના જાય, આવકના મોટા હિસ્સો જે છે એ જીવન જરૂરિયાત અને પાયાની જરૂરિયાતો જે છે એની પાસે સંતોષવા ખર્ચાઈ ન જાય તેની કાળજી રાખી અને વપરાશી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ જાહેર વિતરણ પ્રણાલી જે મેં તમને વાત કરી પીડીએસ અંતર્ગત, અને આપણે કહી શકીએ ઇંગ્લિશમાં તમને આનું ફૂલ ફોર્મ પણ પૂછાઈ શકે છે, પબ્લિક ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમ એટલે કે જાહેર વિતરણ પ્રણાલી. જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ જે હેઠળ આપણે મેં તમને વાત કરી સસ્તા અનાજની જે દુકાનો છે એ જગ્યાએ આપણે જે પીડીએસ પ્રણાલી જાહેર વિતરણ પ્રણાલી એટલે કે ભાઈ પબ્લિક ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમ બરાબર, જાહેર વિતરણ પ્રણાલીના હેઠળ વાજબી ભાવની દુકાનો, આ ખાસ ધ્યાન રાખજો અહીંયા આની હેઠળ એટલે કે ભાઈ વાજબી ભાવની દુકાનો, વાજબી ભાવની દુકાનો દ્વારા નિયત જથ્થામાં અને રાહત દરે ઘર આંગણે પૂરી પાડીને તેમના જીવનધોરણ ઊંચે લાવવાનો વ્યૂહ અપનાવ્યો છે. આમાં તમારે જો બીજા મુદ્દામાં જે બીજા ફકરામાં આપણે બીજી જે વ્યૂહરચના છે એમાં તમે શું જોવાનું કે ભાઈ આવકની અસમાનતા અને અન્યાયી જે નીતિ છે એને દૂર કરવા માટે સરકારે શું કર્યું છે કે ભાઈ જો કે દૂર કરવા માટે જે ધનિક લોકો છે, ધનિક લોકોની જે ચીજ વસ્તુઓ છે, સેવાઓ છે, મોજ શોખ છે, ભોગવિલાસની ચીજ વસ્તુઓ છે, સેવાઓ છે, એમના પર જે આવક હોય એમની આવક હોય એમના પર પણ શું કર્યું છે જે કરવેરા ઊંચા કરી દીધા છે જેથી એમના કરવેરામાં વધારો થાય, જેટલી પ્રમાણમાં વસ્તુ વાપરશે જેટલી કમાણી થશે એમના કરવેરામાં ભરવા પડશે, એ કરવેરા ભરે એટલે એની જે આવક છે એ સરકારને મળે, સરકાર એમનું જે આવકનું જે છે એ અહીંયા પીડીએસમાં ઉપયોગ કરી શકે એટલે કે ભાઈ જાહેર વિતરણ પ્રણાલીમાં કરી શકે. કેમ કે જે ગરીબો જે છે ગરીબોને આ વસ્તુ જે છે બજાર ભાવે ના ખરીદી શકતા હોય એ સરકાર દ્વારા સસ્તા અનાજની એટલે કે પીડીએસ સિસ્ટમ હેઠળ સસ્તા અનાજની દુકાનેથી એ જે રેશનની દુકાનેથી મળી શકે છે એમની જીવન જરૂરિયાતની વસ્તુઓ, જો કે ભાઈ જેના કારણે એ આ થઈ શકે છે દ્વારા નિયમિતમાં ઘર આંગણે પૂરી પાડીને ઊંચું લાવવાનું છે. આમ ધનિક વર્ગની જે વસ્તુઓ ઉત્પાદન ઘટે એટલે કે હવે સ્વાભાવિક છે કે એમના પર કરવેરા વધુ નાખે તો એ જો શું કરવાના છે, વસ્તુઓનું ઉત્પાદન ઘટે અને ઉત્પાદનના સાધનોની ફાળવણી ગરીબોની ચીજ વસ્તુઓ ઉત્પાદન તરફ વધે તેવા પ્રયત્નો સરકારે કર્યા છે. આમ ગરીબોની જે રોજગારી વધે, કાર્યક્ષમતા વધે, ઉત્પાદકતા વધે, અંતે આવકમાં શું થાય વધારો થાય તો જ જીવન ધોરણ પણ સુધરી શકે એવા પ્રયાસો સરકારે હાથ ધર્યા છે. હવે જે છે આવતા વિડીયોમાં આપણે 3, 4 અને 5ની જે વ્યૂહરચના છે એના વિશે વાત કરવાની છે, એ આપણે આવતા વિડીયોમાં વાત કરીશું. ગુડ મોર્નિંગ.
નવયુગ વિદ્યાલયની યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જે ગરીબી નિવારણની વ્યૂહરચના જોઈ ચૂક્યા છીએ એમાં બે વ્યૂહરચના જોઈ, હવે જે છે ત્રીજી વ્યૂહરચના જે છે એની વાત કરવાની છે. તો ત્રીજી વ્યૂહરચનામાં જે છે એ વાત કરીએ તો ભાઈ ગરીબી નાબૂદી માટે શું કર્યું છે સરકારે. ગરીબી નાબૂદી માટે એટલે ભાઈ ગરીબી હટાવવા માટે થઈ જે સરકારે કૃષિ ક્ષેત્ર પર એટલે કે ભાઈ કૃષિ ક્ષેત્ર પર વિશેષ ભાર આપવાની જરૂર સમજાતા સરકારે શું કર્યું, જમીન સુધારણાના ઉપાયો, જમીન ટોચ મર્યાદાનો ધારો, પછી જો ગણતરનું નિયમન, ખેડ હકની સલામતી જેવા અનેક કાયદાઓના ગ્રામીણ ક્ષેત્રે ધનિક ખેડૂતો કે જમીનદારોની આવકમાં ઘટાડો કરી જમીન વિહોણા જે છે બરાબર ખેતમજૂરો છે ગણોતિયાઓની આવકમાં વધારો થાય એ રીતે ગરીબોની સ્થિતિ સુધારો લાવવાનો વ્યૂહ અપનાવ્યો છે. આમાં તમારે માત્ર ને માત્ર શું જોવાનું છે, ગરીબી હટાવવા માટે શું કર્યું સરકારે, કૃષિ ક્ષેત્ર પર વિશેષ ભાર મૂક્યો છે. ત્રીજી જે વ્યૂહરચના છે એમાં ત્રીજી વ્યૂહરચનામાં આપણે શું જોઈશું કે ભાઈ એમાં કૃષિ પર ભાર આપ્યો છે અને ભાર આપવામાં એમણે શું શું કર્યું છે એ આપણે જોઈએ. તો એક જે છે વાત કરી જમીન સુધારણાના જે ઉપાયો, બીજું છે જમીન ટોચ મર્યાદાનો જે ધારો છે, જમીન ટોચ મર્યાદાનો ધારો એ ઉપરાંત બીજી જે વસ્તુ છે ગણોત નિયમન પછી જે છે ખેડ હકની સલામતી બરોબર. ભાઈ જમીન ટોચ મર્યાદા ધારો એટલે કે ભાઈ કેટલીક જમીનની જે આવકની મર્યાદા હોય એ મર્યાદા ઉપર પછી જે સરકાર છે એ જે કરવેરા શરૂ કરે છે. એ ઉપરાંત બીજી જે વસ્તુ છે કે વાત કરીએ અહીંયા ખેડ હકનો જે સલામતી એટલે ભાઈ આમાં એક એવો પણ કાયદો ચાલુ હતો કે ભાઈ ખેડે એની જમીન, હવે એવું થતું હતું કે જે ખેતમજૂરો હોય એ લોકોને આમાં કશું મળે જ નહીં, એ તો ખેતમજૂરી કરતા હોય. જે ગણોત છે અથવા તો ખેતમજૂર છે, મેં તમને વાત કરી કે જે જમીનદાર હોય, જમીનદારને 500 વીઘા જમીન હોય તો એ તો કંઈ ખેતી કરવાનો છે નહીં, પણ એને ત્યાં શું કરે મજૂર જે કામ કરતા હોય એ મજૂર એમને એમ જ રહેવાના છે. કેમકે 500 વીઘાની જે આવક આવે એની જે આવતા વર્ષે ડબલ આવક થઈ જાય. ખેતમજૂર શું કરે, માત્ર માત્ર એમને જે કહી શકાય કે ભાઈ ખાવા પીવાનું નીકળે એટલી જ આવક એમને મળે અને એ ગરીબને ગરીબ રહે, પહેલાં જે છે વધારે ને વધારે ધનિક બનતા જાય છે. તો આવા જે કાયદાઓ લાવી અને કૃષિ ક્ષેત્ર પર જે સુધારો કરી અને જે ગણોત છે બરાબર પછી જે મજૂર છે એમની સ્થિતિમાં શું કરવાનું છે, સુધારો કરવાનો એક વ્યૂહ અપનાવ્યો છે. ચોથા નંબરની જે વ્યૂહરચના છે એના વિશે વાત કરીએ તો જુઓ સરકારે કૃષિ અને કૃષિ પર આધારિત, ખાસ ધ્યાન રાખજો, ખેતી અને ખેતી પર આધારિત અન્ય ઉદ્યોગો, અન્ય પ્રવૃત્તિ જેવી કે પશુપાલન છે, ડેરી ઉદ્યોગ છે, મત્સ્ય ઉદ્યોગ છે, વનીકરણ છે, નાની મોટી સિંચાઈ યોજનાઓનો વિકાસ સાધવો, જો પછી ગૃહ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગને ખાસ પ્રોત્સાહન સહાય આપી છે. એમાં તમારે ધ્યાન રાખવાની છે કે ભાઈ જો કે ભાઈ કૃષિ અને કૃષિ સિવાયના અન્ય જે ઉદ્યોગો છે એના પર સવિશેષ ભાર આપ્યો છે. ચોથી જે વ્યૂહરચના છે એમાં તેમાં જોઈએ કે ભાઈ ગૃહ એને અંડરલાઈન કરી લેજો. કુટીર ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગ આ જે છે ખાસ પ્રોત્સાહન સહાય આપે છે. અહીંયા જે છે આમાં બધામાં શું કરી છે, સહાય કરેલી છે. જેમ કે આપણે નાના નાના જે કોઈ ઉદ્યોગો શરૂ કરવા હોય, ડેરી ઉદ્યોગ હોય તો ડેરી માટે થઈને સરકાર કેટલીક લોન આપે છે. લોન આપ્યા પછી એમાંથી જે 30% સરકાર ભોગવતી હોય છે અને બીજું જે છે એમાં જે સરકાર દ્વારા પહેલાં જે વ્યક્તિએ લીધું હોય એનું જે ઉત્પાદન થાય એના જે 70-30% જે રેશિયો ચાલતો હોય છે. એ ઉપરાંત મેં તમને વાત કરી ગૃહ ઉદ્યોગમાં કોઈ સિલાઈ મશીન પણ આપવામાં આવતું હોય છે બરાબર. આવા ઘણી બધી વસ્તુઓ જે છે એ આપવામાં આવતા હોય છે, જેથી ખેતી તો કરે જ સાથે સાથે જે છે એ આ ઉદ્યોગો પણ સાથે શરૂ કરી શકે છે. હવે જો સ્વાવલંબન ક્ષેત્રે યંત્રોનો ઓછો ઉપયોગ થાય
એવા ધંધા ઉદ્યોગ થકી રોજગારી વધે તેમજ પરંપરાગત જે વ્યવસાયો હાથશાળ અને કુટીર ઉદ્યોગોને પ્રોત્સાહક નીતિઓ જાહેર કરીને આર્થિક સહાય આપી છે. કેટલાક ગૃહ ઉદ્યોગોને કાયદાથી અનામત રાખ્યા, જેથી જો કેટલાક જે ઉદ્યોગો છે એને ગૃહ ઉદ્યોગો છે કાયદાથી અનામત રાખ્યા છે, જેથી ગ્રામીણ ક્ષેત્રે રોજગારીનું આર્થિક તકોનું સર્જન થયું છે. ગ્રામીણ યુવકોનો જે છે વૈકલ્પિક રોજગારી તક માટે તકો મળે એ હેતુસર શિક્ષણ, તાલીમ અને કૌશલ્યમાં વધારો થાય એવા પ્રબંધો કર્યા છે, જેથી તેમનામાં રોજગારલક્ષી જે ક્ષમતાનો વિકાસ થાય, રોજગારીના નવા ક્ષેત્રો ખુલ્યા જેથી આવક વધી અને પરિણામે તેમની સ્થિતિમાં શું થયો, સુધારો થયો છે. અને જે આ એક કલ્યાણકારી જે સ્વરોજગારના જે કાર્યક્રમો છે સરકારે અમલમાં મૂક્યા છે, એટલે સરકારે જે છે યુવાનો છે ગૃહ ઉદ્યોગોને જે સાથે સાથે ખેતીના સાથે કરી શકે એવા ઉદ્યોગોને સહાય આપી છે. બરાબર, અહીંયા આપણે વાત કરી હતી ભાઈ જે ખેડૂતોને પણ કેટલાક જે ધારાઓ ઘડી અને એમને પણ રાહત આપી છે, જે મજૂરો છે ગણોતર છે એ બધાને ફાયદો કરાવી, અને જે ધનિક એક બાજુ સંપત્તિનું જે છે મેં તમને વાત કરી કેન્દ્રીકરણ ના થાય એટલા માટે આ જે પગલાં સરકારે લીધા છે. એમ હવે જુઓ છેલ્લે પાંચમી જે વ્યૂહરચના છે એમાં જોવાનું છે કે સરકારે ગ્રામીણ ક્ષેત્રે શિક્ષણ, સ્વાસ્થ્ય, વસવાટ, રોજગારી, કુટુંબ નિયોજન, સંદેશા વ્યવહાર, આંતર સુવિધાયુક્ત માળખા સુધાર્યા, સિંચાઈ, સડક, પાક સંરક્ષણ, કૌશલ્ય છે અને તાલીમ ક્ષેત્રે ખેતી ક્ષેત્રે સુધારા કર્યા છે. પાકની વિવિધ જાતો વિકસાવી, બિયારણ છે, ખાતર છે, ટ્રેક્ટરની સુવિધા માટે સસ્તી બેંકનું જે લોન ધિરાણ ઉપલબ્ધ કરાવી, ગ્રામો દ્વારા અનેકવિધ જે મહત્વાકાંક્ષી પગલાં ભર્યા છે. પાંચમી જે યોજના છે અથવા તો વ્યૂહરચના છે એ વ્યૂહરચનામાં આપણે જોવાનું છે કે ભાઈ જો સરકારે ગામડા ઉપર અથવા તો કૃષિ ક્ષેત્ર પર વધારે સવિશેષ ભાર આપ્યો છે અને એમાં શું કર્યું છે, તો ભાઈ ગ્રામીણ ક્ષેત્ર જો શિક્ષણ સુધરે એ માટે, પછી જો સ્વાસ્થ્ય સુધરે, વસવાટ એમને મળી રહે એ માટે, એટલે કે ભાઈ જે આવાસ યોજના શરૂ કરી છે, રોજગારી મળી રહે, તાલીમ મળે એમને, કુટુંબ નિયોજન છે, સંદેશા વ્યવહાર છે, આંતર સુવિધાયુક્ત માળખા, સિંચાઈ મળી રહે એ માટે આપણે ઘણી બધી યોજનાઓ શરૂ કરી છે, પાક સંરક્ષણ છે, પાક વીમો છે, એટલે પાક સંરક્ષણ મીન્સ કે પાકનું રક્ષણ કરવું કેવી રીતે, કે ભાઈ ચોમાસામાં જો વધારે ભારે વરસાદ પડી જાય અને પાક બળી જાય તો એ પાકનું જે સંરક્ષણ થાય એ માટે એમને પૈસા આપવામાં આવે છે. એ ઉપરાંત મેં તમને વાત કરી કે ભાઈ તાલીમ ક્ષેત્રે ખેતી સુધારા કરી અને પાકની વિવિધ જાતો જે છે ટ્રેક્ટર માટે પણ જે લોનની સુવિધા કરી આપી છે કે જેથી એ ટ્રેક્ટર ખરીદી શકે, આવા ઘણા બધા જે પગલાં લીધા છે જેથી કરીને ગ્રામીણ ક્ષેત્ર વિકાસ થઈ શકે. કર આંગણે યુવકો માટે રોજગારીના ક્ષેત્રો ખોલ્યા જેથી શહેર તરફનું સ્થળાંતર ઘટે. ઘર આંગણે એટલે કે ભાઈ ગામડાની આજુબાજુમાં જે 15 કે 20 કિલોમીટરના એરિયામાં જ સારા એવા એમને ઉદ્યોગ ધંધા કે જે રોજગારીની તકો મળી રહે એવા પણ પ્રયાસો કરે છે, જેથી શહેરો તરફ જે છે ગામડાના લોકો જે છે એ સ્થળાંતર ના કરે અને સ્થળાંતર શું થાય ઘટે છે અને શહેરો પર વસ્તીનું ભારણ પણ ઘટે છે. સ્વાભાવિક છે ગામડામાં જો રહે તો એ જે શહેરોનું જે ભારણ છે એ ઓછું થાય. બીજું જે છે કે ભાઈ ગ્રામીણ કે નગર કક્ષાએ શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ, નજીકના અંતરે કોલેજો શરૂ કરીને ટેકનિકલ અને વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો અને તાલીમ કેન્દ્રોની સુવિધા ઊભી કરી છે. જેમ કે મેં તમને વાત કરી આઈટીઆઈ લગભગ ગામડાઓમાં દરેક જગ્યાએ 5 થી 7 કિલોમીટરના અંતરમાં તમને આઈટીઆઈ મળી જાય, એટલે કે ભાઈ એ વ્યવસાયલક્ષી જે અભ્યાસક્રમ છે એની વાત કરી છે. કોલેજો પણ તમને જો આજુબાજુમાં મળી જ રહે છે, વિરંગામના આજુબાજુના ગામડા વિરંગામાં ડીસીએમ કોલેજ જે છે એવી રીતે એ ત્યાં કોલેજ કરી શકે છે. તો આગળ જઈએ તો માંડલ તરફના જે આજુબાજુના ગામડા છે તો માંડલમાં કોલેજ છે, તો માંડલમાં એ કોલેજ કરી શકે છે. એટલે આ રીતે કોલેજો છે, તાલીમ કેન્દ્રો છે, વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો શરૂ કર્યા છે. એમ જો એ થકી યુવક અને યુવતીઓને ઉચ્ચ શિક્ષણ પૂરું કરે ત્યાં સુધીની આર્થિક સહાય, એમાં પણ ખાસ ધ્યાન રાખજો કે યુવક અને યુવતીઓને જે છે જે ખરેખર ગરીબ છે એમને કે જો ભાઈ જે સ્કોલરશીપ મળે છે, ફી માફીની સુવિધા છે, આશ્રમ શાળાઓ છે, કન્યા શાળાઓ છે, બરાબર, કન્યા કેળવણી માટેની આર્થિક સહાય છે દ્વારા પ્રોત્સાહન જેવા અનેક પગલાં ભર્યા છે. એક ખાસ ધ્યાન રાખજો અને અંડરલાઈન પણ કરજો, મહિલા સશક્તિકરણના પ્રયાસ રૂપે મહિલાઓને આર્થિક રીતે પગભર બનાવવા, બરાબર, અથવા તો કરવા, સ્વરોજગારી ઊભી કરવા,
વિવિધ નક્કર પ્રયાસો અને કાર્યક્રમો અમલમાં મૂક્યા છે. સ્ત્રીઓને પણ એટલે કે ભાઈ મહિલા સશક્તિકરણ માટે થઈ અને સરકારે ઘણા બધી યોજનાઓ અને એ જે અમલમાં મૂકી છે. આમ સરકાર ગરીબીના જે રાક્ષસને નાથવામાં વ્યૂહાત્મક રીતે અને ક્રમબદ્ધ નક્કર પગલાં ભરી રહી છે. બરાબર, જે ગરીબીને નાથવા માટે સરકાર દરેક ક્ષેત્રમાં, એવું નથી કે એક ક્ષેત્ર, મહિલા હોય, યુવક હોય, યુવતી હોય, પછી કૃષિમાં ક્ષેત્રમાં હોય તો ખેડૂતો હોય, ખેડૂતોમાં પણ મેં તમને વાત કરી, જે મજૂરો છે એમને પણ આવરી લેવામાં આવેલા છે, શહેરમાં પણ દરેક જે લોકોને આવરી લેવામાં આવે છે, બધી જાતની વ્યૂહરચના આપણે અમલમાં મૂકેલી છે. અને આમ કહી શકાય ભાઈ આ જે વ્યૂહરચના આપણી સક્સેસ જાય તો આવનાર સમયમાં જે આપણે જે ગરીબીનો રેશિયો છે, સરેરાશ જે ગરીબી છે એને ઘટાડી શકીશું. એમ આ પગલાઓના અમલ થવા છતાં અર્થતંત્રમાં ઊંડે ઘર કરી ગઈ છે. ગરીબીની સમસ્યા જળમૂર્તિ ઉખાડી ફેંકવા દેવાની સ્વપ્નને સાકાર કરવામાં ખાસ ધ્યાન રાખજો, સાકાર કરવામાં અને વિશ્વ બેંકના 2030 સુધી વિશ્વમાં ગરીબીનું નિર્મૂલન કરવા વિઝને મિશન રૂપે પૂર્ણ કરવા ભારતે હજી ઘણી મંજિલ મક્કમ પગલાં કાપવાના રહેશે. ખાસ ધ્યાન રાખજો કે જો આ બધી જે વ્યૂહરચનાઓ જો આપણે સક્સેસ રાખીએ તો 2030 સુધીમાં ગરીબી નિર્મૂલન, એટલે ભાઈ ગરીબી જે છે, ગરીબી નિર્મૂલન એટલે કે ભાઈ ગરીબી જે છે એને સંપૂર્ણપણે હટાવવાની જે છે આપણે હજુ ઘણી લાંબી મંજિલ કાપવાની છે. એમ બરોબર, એ ખાસ ધ્યાન રાખવાનું છે. બરોબર, એ પછી આપણે જે છે ગરીબી નિવારણ કાર્યક્રમ એટલે તમને PAP આપેલું છે. અહીંયા જે છે એ વ્યૂહરચનાઓ જોઈ છે કે ભાઈ આપણે કઈ કઈ વ્યૂહરચનાઓ સાથે ચાલવાનું છે, તો એ વ્યૂહરચનાઓ સાથે ચાલીશું તો 2030 સુધીમાં જે વિશ્વ બેંકનો એક અહેવાલ છે એમાં ગરીબી નિર્મૂલન આપણે કરી શકીશું. બરોબર, હવે જો આગળ આપણને કેટલાક કાર્યક્રમો આપેલા છે કે જો ગરીબી નિવારણ કાર્યક્રમ, તો આપણને PAP આપેલું છે, એનું તમને જે ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે. PAP નો જે છે પોવર્ટી એલિવિએશન પ્રોગ્રામ. ખાસ ધ્યાન રાખજો આ જે કાર્યક્રમો જે છે એ કાર્યક્રમોના અંતર્ગત પણ ઘણી બધી જે ગરીબી દૂર કરવાના પ્રયાસો સરકારે કાર્યક્રમો હાથ ધર્યા છે. એમાંનો આપણે જે વાત કરવાની છે કે જો ગરીબીનું નિર્મૂલન કરવા જે કરવાના ઉપાયોને વ્યૂહાત્મક રીતે સફળ બનાવવા, જે આપણે વ્યૂહરચનાઓ ઘડી છે એને સફળ બનાવવા માટે ગરીબી રેખા નીચે જીવતા શહેરી અને ગ્રામ્ય વિસ્તારના લોકોને સીધી અસર થાય તે રીતે વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સીધો લાભ જે લાભ છે તેમને મળે તે હેતુથી તથા રોજગારીની તકો પૂરી પાડીને જે આવકની વૃદ્ધિ થાય દ્વારા ગરીબી નિવારણના કાર્યક્રમો અમલમાં મૂકવામાં આવેલા છે. એમાંથી જોઈએ તો ભાઈ ગરીબી નિર્મૂલનના જે કાર્યક્રમો કે અથવા તો યોજનાઓ જે છે એમાંથી મુખ્ય 5 વિભાગમાં એને આપણે વહેંચી શકીએ છીએ. એમાં જો 5 વિભાગો જે આપણે ભાઈ ગરીબી નિર્મૂલન એટલે કે ભાઈ ગરીબી હટાવવાના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોને આપણે 5 ભાગમાં વહેંચવાના છે. અને 5 ભાગમાં જે છે એમાં વહેંચેલા છે એ જે તમારે પ્રશ્ન પૂછાઈ શકે કે ભાઈ ગરીબી હટાવવા અથવા તો નિર્મૂલન માટે સરકારે જે કેટલા વિભાગમાં વહેંચેલા છે કાર્યક્રમોને, તો 5 ભાગમાં વહેંચેલા છે. એમાં એક જો કે વેતનયુક્ત રોજગારીના કાર્યક્રમો, એટલે કે ભાઈ વેતનયુક્ત રોજગારીના કાર્યક્રમો એટલે વેતન સાથે રોજગારી આપવાના કાર્યક્રમો શરૂ કરેલા છે. બીજું સ્વરોજગારીના કાર્યક્રમો છે. ત્રીજું જે છે અન્ન સુરક્ષાને લગતા કાર્યક્રમો છે. અને ચોથું જે છે સામાજિક સલામતીને લગતા કાર્યક્રમો. અને પાંચમું જે છે એ શહેરી ગરીબી નિવારણના કાર્યક્રમો છે. 5 ભાગમાં આપણે ગરીબી નિર્મૂલનના જે કાર્યક્રમ છે એ ગોઠવવામાં આવેલા છે. અને હાલમાં આ 5 જે ક્ષેત્રો છે એ ઘણા શ્રેણીબંધ કાર્યક્રમો અમલમાં છે, પરંતુ તેમાંથી મુખ્ય કાર્યક્રમો અને યોજનાઓ વિશે આપણે જે આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે. જે આ 5 જે ક્ષેત્રો આપેલા છે એ 5 ક્ષેત્રોમાંથી જે એમાંથી મુખ્ય યોજનાઓ છે એ યોજનાઓ વિશે આપણે અહીંયા વાત કરવાની છે. બરાબર, એમાં ખાસ કરીને જે છે એ પ્રથમ જે છે એ કૃષિ. બરાબર, પહેલી જે આપણે વાત કરી કે ભાઈ વેતનયુક્ત રોજગારી, એમાં જો કે ભાઈ કૃષિ વિકાસ અને સિંચાઈ સડક જે પાક સંરક્ષણ છે, સેન્દ્રીય ખેતી છે અને ખેત પેદાશોનું વેચાણ જેવા ક્ષેત્રોમાં નીચેની યોજનાઓ દર્શાવવામાં જે કાર્યોમાં જોડાઈને રોજગારી મેળવી શકે, જેમાંથી આપણને જે આવક મળે અને ગરીબી જે છે એ સ્થિતિ સુધરે એ મુખ્ય હેતુ છે. હવે જે છે આપણે આવતા જે વિડીયોમાં વાત કરવાની છે કે સીધી
જે ગરીબી નિર્મૂલનના જે કાર્યક્રમો ઘડ્યા છે એમાં કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકી છે. પેલી જે છે આપણે વ્યૂહરચનાઓ જોઈ, અને હવે જે આવતા વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ભાઈ કઈ કયા જે યોજનાઓ અથવા તો કયા કયા કાર્યક્રમો અમલમાં મૂકે છે. કાર્યક્રમો જે છે એ 5 ભાગમાં ડિવાઈડ કરેલા છે. એમાં પહેલા ભાગની આપણે વાત કરીએ છીએ, એમાં જે પ્રથમ જે છે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના છે, એમાંથી આપણે આવતા વિડીયોમાં મિત્રો વાત કરવાની છે. તો આ જે છે સળંગે સળંગ 5 જે કાર્યક્રમો છે એને આપણે જે મુખ્ય મુખ્ય આ 5 ક્ષેત્રો છે એ 5 ક્ષેત્રોમાંથી જે જે કાર્યક્રમો અમલમાં મૂકે છે, જે મુખ્ય મુખ્ય કાર્યક્રમો છે કે મુખ્ય મુખ્ય જે યોજનાઓ છે એના વિશે આપણે વાત કરવાની છે.